હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. લાસ્ટ ટાઈમ આપણે અ ડોગ, અ કેટ, અ કાઉ, અ શીપ, અ પીગ, અ ડોંકી, ક્રો અને કોક સુધી આપણે શીખી ગયા. ઓકે, એનું આપણે રિવિઝન કરી લીધું. હવે એના આગળના જે હતા એનિમલ્સ એન્ડ બર્ડ્સ એ આપણે આજે શીખીશું. દેખો, અ ડક, DUCK, ડક. ડકનો સાઉન્ડ થશે ક્વેક્સ. શું થશે? ક્વેક્સ. QUACKS, ક્વેક. શું આવશે? DUCK, ડક. ડકનો સાઉન્ડ થશે ક્વેક્સ. QUACKS, ક્વેક એટલે બતકનો અવાજ. ઓકે, પછી છે અ હેન. HEN, હેન એટલે મરઘી. એનો અવાજ થશે ક્લક. બરાબર, શું આવશે? ક્લક. CLUCKS, ક્લક. શું આવશે? HEN, હેન એટલે મરઘી. મરઘીનો સાઉન્ડ થશે ક્લક. CLUCKS, ક્લક એટલે મરઘીનો અવાજ. અ ડવ. શું છે? અ ડવ, DOVE, ડવ એટલે કબૂતર. એનો સાઉન્ડ થશે કુ. COOS, કુ. કુ એટલે ઘૂ ઘૂ કરવું. કબૂતર કેવું બોલે છે? ઘૂ ઘૂ એવું બોલશે ને. બરાબર, તો DOVE, ડવ. ડવ એટલે કબૂતર. એનો સાઉન્ડ થશે કુ. COOS, કુ. કુ એટલે ઘૂ ઘૂ કરવું. અ લાયન. LION, લાયન. લાયનનો સાઉન્ડ થશે રોઅર. ROARS. શું થશે? LION, લાયન. લાયનનો સાઉન્ડ થશે રોઅર. ROARS. તમને બધાના કીધું છે કે બધામાં પાછળ શું લાગશે? એસ. ઓકે, રોઅર્સ. જ્યારે તમે અહીંયા લખો ત્યારે. પછી એનો ઉચ્ચાર થશે રોઅર. આપણે એનો ઉચ્ચાર શું કરીશું? રોઅર. અને એનું ગુજરાતી થશે ગર્જના કરવી. ઓકે, લાયન, રોઅર, ગર્જના કરવી. ROARS. નેક્સ્ટ છે અ હોર્સ. HORSE, હોર્સ. હોર્સનો સાઉન્ડ છે નેઈ. શું કહેવાશે આ? નેઈ. નેઈનો સ્પેલિંગ છે NEIGHS. શું છે? NEIGHS. નેઈ એટલે હણહણવું. શું થશે? નેઈ એટલે હણહણવું. HORSE, હોર્સ. હોર્સનો સાઉન્ડ છે નેઈ. NEIGHS, નેઈ એટલે હણહણવું. ઓકે, બધાએ યાદ રાખવાનું છે હો. પછી છે એન એલિફન્ટ. ELEPHANT. શું થશે એલિફન્ટનો સ્પેલિંગ? ELEPHANT, એલિફન્ટ. હવે એલિફન્ટનો સાઉન્ડ થશે ટ્રમ્પેટ. શું થશે? ટ્રમ્પેટ. TRUMPETS. શું છે? TRUMPETS. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. ઓકે, ફરીથી જોઈશું. ELEPHANT, એલિફન્ટ. એનો સાઉન્ડ થશે ટ્રમ્પેટ. TRUMPETS,
TRUMPETS. ઓકે, ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. ઓકે, પછી છે લાસ્ટમાં અ ગોટ, GOAT, ગોટ એટલે બકરી. એનો સાઉન્ડ છે બ્લીટ, BLEATS, બ્લીટ. શું થશે? ગોટનો સાઉન્ડ બ્લીટ, BLEATS, બ્લીટ એટલે બે બે કરવું. ઓકે, તમને ખબર છે ને કે સીપ અને ગોટ બંને આવે છે. સીપમાં પણ શું થશે? બ્લીટ આવશે અને ગોટમાં પણ બ્લીટ જ આવશે, સીપ અને ગોટ બંનેમાં. ઓકે, ફરીથી એકવાર જોઈ લઈશું. ક્વેક, અ ડક, ક્વેક એટલે બતકનો અવાજ. અ હેન, ક્લક, ક્લક મરઘીનો અવાજ. અ ડવ, કૂઝ, COOS, ઓકે, કૂ એટલે ઘૂ ઘૂ કરવું. અ લાયન, તો શું થશે? રોર એટલે ગર્જના કરવી. અ હોર્સ, એનો સાઉન્ડ થશે નેઈ એટલે હણહણવું. એન એલિફન્ટ, સાઉન્ડ થશે ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. અને લાસ્ટમાં છે અ ગોટ, નો સાઉન્ડ છે બ્લીટ એટલે બે બે કરવું. ફરીથી અહીંયા એકવાર આપણે રિપીટ કરી લઈશું. અ ડોગ નો સાઉન્ડ થશે બાર્ક્સ, બાર્ક એટલે ભસવું. અ કેટ એનો સાઉન્ડ છે મ્યુઝ, MEWS, મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું. અ કાઉ, કાઉનો થશે મૂ, MOOS, મૂ એટલે ભાંભરવું. દેખો પાછું શું આવે અહીંયા? સીપ. મેં તમને કીધું હતું ને ગોટ એન્ડ સીપ બંનેમાં શું થશે? બ્લીટ આવશે. ગોટ એટલે બકરી અને સીપ એટલે ઘેટું, એટલે બકરી અને ઘેટું બંનેનો સાઉન્ડ થશે બ્લીટ, BLEATS, બ્લીટ એટલે બે બે કરવું. અ પીગ નો સાઉન્ડ થશે ગ્રન્ટ, GRUNTS, ગ્રન્ટ એટલે ડરકવું. અ ડોંકી, બરાબર, તો એનો થશે બ્રેઝ, BRAYS, બ્રે મીન્સ ભૂંકવું. ઓકે, હવે દેખો ક્રો, યાદ રાખજો ખાસ, ક્રો એટલે એનો સાઉન્ડ થશે કો. ક્રોનો શું થશે? કો, CAWS, કો મીન્સ કા કા કરવું. હવે ક્વોક, ક્વોકમાં થશે ક્રો. યાદ રાખજો બંનેમાં ક્રો છે તો કો આવશે અને કાકા કરવું, પણ કોક એટલે કુકડો, કુકડો છે એ કોક, બરાબર. તો એનો સાઉન્ડ થશે ક્રો, CROWS. ઓકે, ક્રો એટલે કુકડે કૂક કરવું. ઓકે, આ બધું આજે આપણે રિપીટ કરી લીધું છે, તો બધાએ ધ્યાનથી અને સરસ રીતે તૈયાર કરી દેવાનું છે. હવે આપણે નેક્સ્ટ ટાઈમ એનો ટેસ્ટ લઈશું. ઓકે, બાય.